नमस्ते विद्यार्थी मित्रों, आज आप विषय अंग्रेजी चैप्टर छ वॉट इज धीस बराबर वॉट इज धीस आ प्रश्न पूछो आ शू है तो अँ शू शू चित्र आपेलू है हाथी तो अपने हाथी ने अंग्रेजी में शूँ कहवा एलिफंट तो धीस इज एन एलिफंट एट्ले कि आ हाथी है एम एन आर्टिकल मूकवा कारण कि ई ए ई आई ओ यू शब्द पहला आए तो एना आग आप एन आर्टिकल आए पची बीजो वॉट इज धीस एट्ले कि आ शू तो दीस इज ए बर्ड एट्ले कि आ पक्षी है पची वॉट इज देट बराबर डेट तो पेलू शू देट एट्ले कि पेलू पेलू शू तो शू कट इज एन एप्पल एट के पेलू सफरजन है पची वॉट इज देट पेलू शू तो डेट इज ए मंकी एट के पेलो वंदरो वस्तु पक्षी के प्राणी विषे जाने वॉट एट्ले कि शू वे प्रश्न पूछाय दीस अथवा देटनो उपयोग थाय दीस ए देट नी साथे टू बी क्रियापदनु वर्तमान कालनु एक वचननु रूप इज आवे छे हमेशा दीस इज अने देट इज देट अने दीसनी साथे क्यों क्रियापदनु वर्तमान कालनु एक वचन रूप आवे इज आवे बराबर हवे आपणे पान नंबर आपणे आगळ जोईशुं 20 प्रश्नार्थ वाक्य अने यस नोमां उत्तर आपणे आपवाना छे क्वेश्चन अने आंसर बराबर सवाल ने जवाब ઇજ દિશે બુક જો તમે ચિત્ર જુઓ ચોપડીનું ઇજ દિશે બુક એટલે શું આ પુસ્તક છે તો જવાબ આપે છે જુઓ યસ ધીસ ઇઝ એ બુક એટલે કે યસ ધીસ ઇઝ એ બુક એટલે હા આ પુસ્તક છે યસ ઇટ ઇઝ એટલે કે હા તે પુસ્તક છે તો બીજો પ્રશ્ન ઇઝ ધેટ એન એપલ એટલે કે સફરજનનું ચિત્ર છે તો ના ઇઝ ધેટ એન એપલ એટલે શું પેલું સફરજન છે તો નામાં જવાબ આપશે જુઓ નો ધેટ ઇઝ નોટ એન એપલ ધેટ ઇઝ નોટ એન એપલ ના પેલું સફરજન નથી નો ઇટ ઇઝ નોટ નો ઇટ ઇઝ નોટ ના તે સફરજન નથી અને ટૂંકું રૂપ આપણે લખી દો નો ઇટ ઇઝન્ટ ટૂંકું રૂપ નો ઇટ ઇઝન્ટ બરાબર હવે આપણે ફન ટાઈમ જોઈએ ચિત્રો જઈ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્નના ઉત્તર આપણે લખવાના છે તો ચિત્ર શેનું છે સફરજનનું તો પ્રશ્ન શું પૂછે જો વોટ ઇઝ ધીસ એટલે કૌંસમાં જવાબ આપેલા છે જો એપલ અને ટમાટું બરાબર તો તમારે ચિત્ર જોઈને જવાબ લખવાનો એ આપેલું છે ધીસ ઇઝ એન એપલ બરાબર આ તો ઉદાહરણ એક્ઝામ્પલ આપેલું છે જો વોટ ઇઝ ધેટ તો શું કહેવાય આનું બોલ કે દડો છે કે બેટ છે તો આપણે લખીશું પહેલાં પ્રશ્ન જવાબ લખવાનો ધેટ ઇઝ એ બેટ આ દડો નથી આ બેટ છે પછી પ્રશ્ન જુઓ વોટ ઇઝ ધીસ કાર કે બસ શેનું ચિત્ર તો બસનું તો આપણે શું લખીશું પહેલાં હંમેશા આ લખવાનું જવાબમાં પહેલાં આ લખવાનું ધીસ ઇઝ એ બસ શું કહેવાય ધીસ ઇઝ એ બસ આ બસ છે પછી આપણે જોઈએ વોટ ઇઝ ધેટ આઉલ કે ડક એટલે આ ઘુવડ છે કે બતક છે તમારે જોવાનું જો શું છે આ આઉલ બરાબર તો વોટ ઇઝ ધેટ તો જવાબ હંમેશા લખીએ તો પહેલાં છેલ્લે લખીએ ને ધેટ એ આપણે આગળ લખવાનું પહેલું ધેટ ઇઝ એ એન એન આઉલ બરાબર એન આઉલ લખવાનું કારણ કે એ ઈ આઈ ઓ યુ હોય તો આપણે એન આર્ટિકલ આવે દેટ ઇઝ એન આઉલ બરાબર હવે વોટ ઇઝ ધીસ આ શું છે બ્રિંજલ કે પટેટો આપણે આગળના ચેપ્ટરમાં જોઈ ગયા શાકભાજીના નામને આ બ્રિંજલ છે શું છે બ્રિંજલ તો જવાબમાં લખીશું પહેલાં ધીસ લખવાનું ધીસ ઇઝ એ બ્રિંજલ બી આર આઈ એન જે એ એલ બરાબર હવે ત્રીજું વોટ ઇઝ ધેટ એટલે કે પેલું શું છે જુઓ ડોંકી કે હોર્સ એટલે ગધેડો છે કે ઘોડો છે તમે ચિત્ર જુઓ તમને ખબર પડી જાય તો આપણે જવાબમાં લખીશું ધેટ ઇઝ એ હોર્સ એચ ઓ આર એસ એ હોર્સ એટલે કે ઘોડો વોટ ઇઝ ધીસ અમ્બ્રેલા કેપ એટલે ટોપી છે કે છત્રી છે તો તમને શું દેખાય છે ટોપી છે બરાબર તો જવાબમાં લખીશું આપણે ધીસ ઇઝ એ કેપ બરાબર હવે જો વોટ ઇઝ ધેટ પેલું શું છે ક્રો કે હેન એટલે કાગડો છે કે મરઘી છે તો તમે ચિત્ર જુઓ શું છે મરઘી તો આપણે જવાબમાં લખીશું ધેટ ઇઝ એ હેન હવે આ ચિત્ર જુઓ વોટ ઇઝ ધીસ બુક કે બેગ ચોપડી છે પુસ્તક છે કે પછી થેલી છે તો શું લખીશું આપણે ધીસ ધીસ ઇઝ એ બુક હવે વોટ ઇઝ ધેટ પેલું શું છે પોટેટો કે ઓરેન્જ તો આપણે લખીશું નારંગી છે ને હા તો લખવાનું ધેટ ઇઝ એન ઓરેન્જ ઓ આર એ એન જી આગળ પેલું છે ઓ આવે તો આપણે એન આર્ટિકલ લગાવડે
ए ई आई ओ यू એ પાંચ સ્વર એ પહેલાં આવતા હોય શબ્દમાં તો આપણે એન આર્ટિકલ લગાવવું પડે. પછી જોઈએ આગળ, વોટ ઇઝ ધીસ, આ શું છે? તો ટ્રેન કે શિપ છે? તો આપણે લખીશું ધીસ ઇઝ એ ટ્રેન, બરાબર. વોટ ઇઝ ધેટ, પેલું શું છે? એગ કે બોલ, દડો છે કે ઈંડું છે? તો આપણે લખીશું ધેટ ઇઝ એન એગ. વોટ ઇઝ ધીસ, બર્ડ કે કાઈટ, પક્ષી છે કે પતંગ છે? તમે ચિત્ર જોડે તમને ખબર પડી જાય. તો આપણે લખીશું ધીસ ઇઝ એ કાઈટ. વોટ ઇઝ ધેટ, પેલું શું છે? બેટ કે બોલ, તમને ખબર, જો ચિત્ર જોઈ લે ખબર પડી જાય ને કે દડો છે, તો લખી દેવાનું આપણે ધેટ ઇઝ એ બોલ. વોટ ઇઝ ધીસ, આ શું છે? પેન કે પેન્સિલ, તો આ પેન છે. ધીસ ઇઝ એ પેન, ધીસ ઇઝ એ પેન. વોટ ઇઝ ધેટ, એટલે કે પેલું શું છે? એપલ કે ટમાટો, તો આ તમે ચિત્ર જુઓ શું છે? ટમેટા, તો લખવાનું આપણે ધેટ ઇઝ એ ટમાટો, ટી ઓ એમ એ ટી ઓ. વોટ ઇઝ ધીસ, આ શું છે? રેટ કે રેબિટ, ઉંદર છે કે સસલું છે? તો આપણે લખીશું ધીસ ઇઝ એ રેબિટ, આર એ ડબલ બી આઈ ટી, બરાબર. એટલે પ્રશ્નાર્થ વાક્યો બનાવીને લખો. એક્ઝામ્પલ આપેલું છે ધેટ ઇઝ એ કેટ, બરાબર. એટલે જા પ્રશ્નાર્થ વાક્ય કેવી બનાવવાનું? ઇઝ ધેટ એ કેટ, હંમેશા પહેલાં ક્રિયા બનાવી ઇઝ આગળ લગાવવાનું. ઇઝ ધેટ એ કેટ, હવે આપણે આવી રીતે લખવાનું ધીસ ઇઝ એ કપ, બરાબર. તો આ કપ છે, તો આપણે પ્રશ્નાર્થ વાક્ય શું બનાવવાનું? આ પહેલાં ઇઝ લખવાનું, એમાં હંમેશા આઈ કેપિટલમાં લેવાનું. ઇઝ ધીસ એ કપ, પ્રશ્નચિહ્ન પાછું મૂકવાનું. બીજું વાક્ય ધેટ ઇઝ એ લાયન, પેલું સિંહ છે, તો પ્રશ્નાર્થ વાક્ય કેથી બનાવવાનું? ઇઝ ધેટ એ લાયન, તો આપણે પ્રશ્નચિહ્ન મૂક્યું. ધીસ ઇઝ એન એન્ટ, બરાબર, એટલે કીડી, તો આપણે લખવાનું ઇઝ ધીસ એન એન્ટ, બરાબર. ધેટ ઇઝ એ બેટ, તો ઇઝ ધેટ એ બેટ, ઇઝ ધેટ એ બેટ, પ્રશ્નચિહ્ન મૂકીશું આપણે. ધીસ ઇઝ એ કબ, એટલે ઇઝ ધીસ એ કબ, એટલે હંમેશા પહેલાં આ પ્રશ્નાચિહ્ન બનાવવાનું, આ પ્રશ્નાર્થ વાક્ય, તો પહેલાં ઇજ લગાવવાનું. ઇજ ધીસ એ કબ, એટલે કે સિંહનું બચ્ચું, પ્રશ્નાચિહ્ન પાછું મૂકવાનું ભૂલાય નહીં. ધેટ ઇઝ એન એપલ, એટલે પેલું સફરજન છે, તો આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું ઇજ ધેટ એન એપલ, પ્રશ્નાચિહ્ન. ધીસ ઇઝ એ પોટેટો, ઇજ ધીસ એ પટેટો, પી એ ટી ઓ ટી એ ટી ઓ, પ્રશ્નાચિહ્ન પાછું મૂકવાનું. ધેટ ઇઝ એ બોટ, તો લખવાનું ઇઝ ધેટ એ બોટ, પ્રશ્નાચિહ્ન. ધીસ ઇઝ એ કાઈટ, તો ઇઝ ધીસ એ કાઈટ, ઇઝ ધીસ એ કાઈટ. ધેટ ઇઝ એન એલિફન્ટ, બરાબર, પેલો હાથી છે, તેનું પ્રશ્નાચિહ્ન વાક્ય બનાવવાનું ઇઝ ઇઝ ધેટ એન એલિફન્ટ, બરાબર. હવે ધીસ ઇઝ એ બુક, ઇઝ ધીસ એ બુક, પ્રશ્નચિહ્ન. ધેટ ઇઝ એ પેન, તો આપણે પ્રશ્નચિહ્ન બનાવી પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું ઇઝ ધેટ એ પેન. આવી રીતે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવે, એટલે આગળ અમે લખીએ ધેટ ઇઝ એ કે, એટલે આગળ પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું તો પહેલાં ઇજ વાક્ય આપણે ઇજ શબ્દ લેવાનો, ટુ બી ડૂ ક્રિયાપદ રૂપ ઇજ, પછી ધેટ, અને પછી છેલ્લે આ વાક્ય એ કેટ એ બર્ડ હોય કે એ એન્ટ હોય કે એ નેટ હોય કે એ કબ હોય, જે વાક્ય આપતો હોય એ લખવાનું, પણ પહેલાં ઇજ લખવાનું, પછી ધીસ લખવાનું કે ધેટ લખવાનું, બરાબર. એવી રીતે આ વાક્યો બનાવવાના, તમારી ચોપડીમાં પણ આ રીતે પાના નંબર 23 સુધી પૂરવાનું છે, 22 પાન નંબર 20 21 ને 20 21 22 23 પાના નંબર ચોપડીમાં તમારે ગૃહ કાર્યમાં લખવાનું છે, બરાબર, મૂકી દો.